નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એ જોવાનો પ્રયત્ન કરીશું કે ગુણોત્સવ 2.0 અંતર્ગત જે બીજો રાઉન્ડ પૂર્ણ થયો છે તો જે શાળાનું મૂલ્યાંકન થઈ ગયું છે તો શાળાના ગુણોત્સવના રિપોર્ટ કાર્ડ ઓનલાઈન મુકાઈ ગયા છે તો આપણે કેવી રીતે ડાઉનલોડ કરી શકીશું તે આજના વિડીયોમાં આપણે પ્રેક્ટિકલ જોઈએ। સૌપ્રથમ તમારે આ ગૂગલ ક્રોમ કે બ્રાઉઝર ઓપન કરવાનું છે। એમાં આપણે એસએસસી ગુજરાત ખોલવાનું છે। એમાં આપણે જે દરરોજ જે હાજરી ઓનલાઈન આપણે પૂરતા હોઈએ છીએ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે। મિત્રો આ જે ઓનલાઈન એટેન્ડન્સ સિસ્ટમ ઉપર આપણે ક્લિક કરીને જે રોજ હાજરી પૂરીએ છીએ એમાં તમારી શાળાના પાસવર્ડ અને યુઝરનેમ પાસવર્ડથી લોગિન થવાનું છે। લોગિન થઈ ગયા પછી આપણે જોઈએ મિત્રો તમે લોગિન થઈ જશો એટલે આવી રીતે અહીંયા જોઈ શકાય છે। નીચે તમને બતાવું છું કે નીચેના ભાગે એક ઓપ્શન નવો ઉમેરાણો છે GSQAC। હવે તમે જેવું આની ઉપર ક્લિક કરશો એટલે તમારું જે રિપોર્ટ કાર્ડ છે એ નવું ડાઉનલોડ થઈ જશે। રિપોર્ટ કાર્ડ ડાઉનલોડ થઈ ગયા પછી તમને PDF પણ બતાવી દઉં છું આ વખતની। મિત્રો આ રીતનું નવું ગુણોત્સવ 2.0 21-22 રિપોર્ટ કાર્ડ ડાઉનલોડ થઈ ગયું છે। તમે અહીં જોઈ શકો છો નવું વર્ષ જે છે અહીંયા તમને જોવા મળે છે। જે શાળાનું રિપોર્ટ કાર્ડ છે એ નવું તમે અહીંયા જોઈ શકશો। આની અંદર જે આ ફૂદડી દેખાડવામાં આવી છે એટલે કે એનું મૂલ્યાંકન થયેલ નથી। એ જે વિધાનો છે જેમ કે સત્રાંત પરીક્ષા છે, શાળાની હાજરી છે, પ્રાર્થના સભા, યોગ, વ્યાયામ અને મધ્યાહન ભોજનનું મૂલ્યાંકન છે એ આ નવા બીજા રાઉન્ડની અંદર કરવામાં આવેલ ન હોવાથી એની ટકાવારીમાં ધ્યાનમાં લેવામાં આવેલ નથી। તો આવી રીતે આપણું શાળાનું રિપોર્ટ કાર્ડ છે એ ડાઉનલોડ કરી અને તમે જોઈ શકો છો।